મિત્રો આ સકલી ઘર છે સ્વર્ગસ્થ જમનબેનના નામે, તો હાલો બાંધી દઈએ। નમસ્કાર મિત્રો, હું છું સુજીત ડાબસરા। આપણને જે આ ચકલી ઘર ડોનેટ કર્યું છે, ભાઈનું નામ છે મનુભાઈ। સ્વર્ગવાસ જમનબેનના આત્માને શાંતિ અર્થે આપણને આ ચકલી ઘર ડોનેટ કર્યું છે। એમના ગામનું નામ છે કરોલી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર। તો ચાલો મિત્રો આપણે સૌ સાથે મળીને આપણી લુપ્ત થતી ચકલીને બચાવીએ। તો મિત્રો આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળીને 1 લાખ ચકલી ઘર બાંધવાના છે, અને આપણે જ્યાં પણ ચકલી ઘર બાંધીશું ત્યાં ચણની પણ વ્યવસ્થા કરીશું। મિત્રો તમને અમારી સેવા કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો। વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, મારી ઇન્સ્ટા આઈડીને ફોલો કરી દેજો। તમે પણ તમારા નામનું ચકલી ઘર બાંધવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં DM કરજો અને આ વિડીયો 5 લોકોને શેર કરજો।